જામનગર 78 થી જીવણ કુંભાર વડિયાને પણ મેદાનમાં કોંગ્રેસ ઉતાર્યા છે, એ પણ શું કહી રહ્યા છે એ સાંભળી લઈએ. જામનગર શહેરની 78 વિધાનસભામાં કોંગ્રેસ પક્ષે મારા ઉપર ભરોસો મૂકી અને 20 વર્ષથી મારી કોંગ્રેસની આ અવિરત કોંગ્રેસી કાર્યકર તરીકેની જે કામગીરી હતી એ કામગીરીની કદર કરી અને મને આ વિધાનસભાના 78ના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે. એવા સંજોગોમાં હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી, માનનીય સૌરાષ્ટ્રના પ્રભારી શ્રી સાતવ સાહેબ અને અશોક ગેહલોત સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. રાષ્ટ્રીય અધ્યક્ષા અમારા આદરણીય સોનિયાજી, આદરણીય રાહુલજી, એમનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. હું આવતીકાલે બપોરે 1 વાગ્યે મારા કોંગ્રેસ પરિવારના તમામ વડીલો, તમામ શુભેચ્છકોની સાથે એમની હાજરીમાં સરઘસ રૂપે જઈ અને ચૂંટણી પંચના નિયમોને ધ્યાને રાખી અને હું કાલ મારું ઉમેદવારી પત્ર ભરવાનો છું.